વિડીયોની અંદર તમે જે સૌરાય ટ્રેક્ટર અને ઓજાર જોઈ રહ્યા છો વેચવાના છે. ઓજારની અંદર એક ટ્રેલર છે, પાણીનો ટાંકો છે, વગેરે વસ્તુ વેચવાની છે. ટોટલ વસ્તુની ટ્રેલર અને ઓજારની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ડીઆર કિસાન ફેસબુક પેજ ફોલો કરી લેજો. કાળુભાઈને ટ્રેક્ટર ઓજાર વેચવાના છે. ટ્રેક્ટર છે સૌરાજ અને સાથે ટ્રેલર આપવાનું છે અને એક વોટર ટેન્કર પાણીનો ટાંકો આપવાનો છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સૌરાજ 742. વિડીયોની અંદર તેનું કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. એકદમ સારા કન્ડિશનમાં અત્યારે ટ્રેક્ટર છે. કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા કાળુભાઈનો કોન્ટેક કરજો. કાળુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. રૂબરૂ કોઈ પણ વસ્તુ જોવા જાવ તો કાળુભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે આ શેડ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટર અત્યારે સ્લેપ સ્ટાર્ટ કન્ડિશનમાં છે. 1918ના મોડેલનું પાવર સ્ટેરિંગ વાળું ટ્રેક્ટર છે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં. ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. વિડીયો અંદર ક્લિયર કટ સીટ છત્રી પણ સારા છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં. કન્ડિશન બતાવવામાં આવ્યું છે વિડીયોની અંદર. ટ્રેક્ટરનું ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ખાલી તમારે લેવું હોય તો 4,11,000માં મળી જશે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તેની સાથે એક ટુ વ્હીલ ટ્રેલર છે, તે પણ આપવાનું છે. ટુ વ્હીલ ટ્રેલર વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સારા કન્ડિશનમાં ટ્રેલર છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં. સારો કલર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. આ ટ્રેલર પણ આપવાનું છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં આ ટ્રેલર છે. કિંમત માત્ર 90,000. અને તેની સાથે એક પાણીનું ટેન્કર એટલે કે પાણીનો ટાંકો આપવાનો છે, જે કાળુભાઈએ અત્યારે યુઝ કરેલો નથી, એમને પડેલો છે. કેમ કે તેનો કોઈ પણ ઉપયોગ નથી, એટલે તેનો યુઝ કરેલો નથી અત્યારે. જેની કિંમત 1,20,000. ત્રણ વસ્તુની કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી વધારે માહિતી માટે તમે કાળુભાઈનો કોન્ટેક કરી લેજો. હવે ટ્રેક્ટર અને તમામ ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વઢવાણ, જિલ્લો છે સુરેન્દ્રનગર અને બલદાણા ગામે જોવા મળશે. કાળુભાઈના આ ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કાળુભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર 99,981 વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.